રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલ ઓઢા જામ અને હોથલ પદમણીની કથા. ઓઢા જામ, શું થયું છે? રીસાણા છો? કોઈ અપરાધ? ત્યાં તો કહેવું મોરલો ટહુક્યો, જાણે કિયોરની ધરતીમાંથી મોરલો સંદેશા લઈને કનરે ઉતર્યો. ડળક ડળક ઓઢાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. મારો પીટ્યો મોરલો વેરી જાગ્યો કહીને હોથલે હાકલ દીધી. પણ મતલબ મોરલા, અરે રે જોને લવતો આ ઘોજા. પણ એક તો ઢોણો હરો, અરે રે જોને ઉપર તુજી ઘા. એ મોરલા, તારી લવારી કરતો તું દૂર જા. આજે એક તો મારો ઓઢો ઉદાસ છે અને એમાં પાછો તું ઘા પોકારીને એને વધુ અફસોસ કાં કરાવી રહ્યો છે? અને મોરલા, પણ મારીશ તો કે મોર, અરે રે જોને સિંગાણ જ્યાં ચડાવ કરે. પણ અરે ચિત જા ચોર, જોને ઓઢે કે ઉદાસી કિયો. તું ઉડી જા, નીકર, તીર ચડાવીને વીંધી નાખીશ. હે ચિતડાના ચોર, આજ તે મારા ઓઢાને ઉદાસ કરી મૂક્યો. કહેવું કરતો મોરલો જાણે કે જવાબ વાળે છે. હે ઓથલ, પણ અંશી ગિરિવર જા મોરલા, અરે રે જોને કાકર પેટ ભરા. પણ રત આવે ન બોલિયા, અરે રે તો હૈડાય ભાટ મરા. હે પદમણી, અમે તો ડુંગરના મોરલા, અમે ગરીબ પંખીડા કાંકરા ચણીને પેટ ભરીએ. અમારા જીવતરમાં બીજો કશોય સ્વાદ ન મળે. પણ જો અમારી ઋતુ આવે અમે ન ટહુકીએ, ચૂપ બેસીએ, અંતરમાં ભરેલા ગીતોને દાબી રાખીએ, તો અમારા હૈયા ફાટી જાય, અમારું મોત થાય. અષાઢ મહિને અમારાથી અબોલ કેમ બેસાય? એટલું બોલીને ફરીવાર પાછો કેમ જાણે હોથલને ખીજવતો હોય એમ મોરલો પોતાની ડોકના ત્રણ કટકા કરીને કહેવું ટહુકવા લાગ્યો. હોથલે ખભામાં ધનુષ હતું તેની પણસ ચડાવી ત્યાં તો ઓઢે હાથ ઝાલી લીધો. હા હોથલ, પણ ગેલી મધા ગેલડી, અરે રે જોને લાંબા ન બાંધ દોર. પણ ગાળે ગળકશે, અરે રે તું તો કહેતા ઉડાડીશ મોર. હે ઘેલી, ધનુષની પણછ ન બાંધ. ગરની ખીણમાં આ અસંખ્ય મોરલા ટહુકી રહેલ છે, એમાં તું કેટલાકને મારી શકીશ. પણ કરાયલ કે ન મારીએ, અરે રે જોને જે જા રત્તાને. પણ તડવીઠા ટૌકા કરે, અરે રે જોને નિત સંભારે સેણ. અરે હોથલ, બિચારા મોરને તે મરાય? એના રાતુડા નેત્ર જો કેવા પ્યારા લાગે છે. અને બિચારા પંખી તો ટહુકતા એના
વહાલ શેરીને સંભાળે છે. અરે હોથલ, પણ રેલમ છેલમ ડુંગરા, અરે રે જોને ચાવો લગે ચકોર, પણ વિસર્યા સંભારી ડીએ, અરે રે જોને સેના મારી જે મોર. આવા રેલમ છેલ ડુંગરાની અંદર છલકાતા સુખની વચ્ચે માનવીને પોતાના વિસારે પડેલા વહાલા યાદ કરાવી આપે એવા પરોપકારી મોરલાને ન મરાય. કહેતા કહેતા ઓઢાની આંખમાંથી આંસુની ધાર ચાલી જાય છે. અરે ઓઢા જામ, એવડું તે શું દુઃખ પડ્યું, આજે શું સાંભળ્યું છે, એમ પૂછતી પૂછતી હોથલ એને પંપાળે છે. પણ ઓઢાના આંસુ આજ થંભતા નથી. એમ કરતા કરતા તો પણ છીપર ભીંજાણી અને છક હુઓ, અરે રે જોને ત્રંબક હોય વ્યાનેણ, પણ અમથી ઉત્તમ ગારિયા, અરે રે જોને ચડી તો જે ચિત્તસેણ. જે શિલા ઉપર ઓઢો બેઠો હતો તે આખી શિલા આંસુડે ભીંજાઈ ગઈ. રોનારની આંખો ધમેલ ત્રાંબા જેવી રાતી થઈ ગઈ. ત્યાર પછી હોથલ ગરીબડું મોં કરીને બોલી, ઓઢા, શું મારાથી અધિક ગુણવંતી કોઈ સુંદરી તારા ચિત્તમાં ચડી? નીકર, તું મને આજ આમ તરછોડ જ નહીં. એટલું બોલતા તો હોથલનું ગળું રૂંધાઈ ગયું, એની આંખો છલકાઈ ગઈ. હોથલની હડપચી ઝાલીને ઓઢાએ મોં ઊંચું કર્યું અને કહ્યું, હોથલ, પણ કનડે મોતી નીપજે, અરે રે જોને કચ્છ મેં થીએ તામઠ, પણ હોથલ જેણી પદમણી, અરે રે જોને કચ્છ મેં નેણે નદીઠ. હોથલ, એવા અંદેશા આણીમાં ઓઢા ઉપર આવડા બધા આળ શોભે? ઓ મારી હોથલ, તારા સરખા મોતી તો કનડામાં જ નીપજે છે, કચ્છમાં તો ભૂંડા મઠ જ થાય છે. હોથલ જેવી સુંદરી મેં કચ્છમાં ક્યાંય ભાળી નથી. અને પણ ખેરી બુરીને બાવરી, અરે રે જોને ફૂલા કંઢાને કખ, પણ હોથલ હલો કછડે, અરે રે જીતી માડું સવાયા લખ. કચ્છમાં તો ખેર, બાવળ અને બોરના કાંટાળા ઝાડ ઉગે છે. ત્યાં કોઈ ફૂલ મેવાની વનસ્પતિ નથી. તોય એ હોથલ મને આજ મારો કચડો સાંભળે છે, કેમ કે ત્યાં લાખેણા જવા મર્દો નીપજે છે. હાલો હોથલ, એ ઉજ્જડ રણવગડા જેવી તોય મર્દોની ભોમકામાં હાલો. મારો કચ્છ, વાહ મારું વતન, મને કચ્છ વિના હવે જંપ નથી. ઓહો, જ્યાં પણ ભલ ઘોડા કાઠી ભલા, અરે રે જોને પની ઢક પહેરવેશ, પણ રાજા જદુવંશરા, અરે રે જોને ઓ ડોલરિયો દેશ. એવા રૂડા ઘોડા ને એવા વંકા કાઠી જોદ્ધાઓ પાકે છે, જેના અંગ ઉપર
પગની પેની સુધી ઢળકતા પોશાક શોભે છે, તે પોતાના દેહને જરાયે ઉઘાડો રાખવામાં એબ સમજે છે. અને જ્યાં જાદવ વંશના ધર્મી રાજા રાજ કરે છે, એવા મારા ડોલરિયા દેશમાં, મારા કચ્છમાં એકવાર હાલો હોથલ દે. અને વળી પણ વંકા કુંવર વિકટ ભડ અને વંકા વાછડીએ વચ. પણ વંકા કુંવર તાથીએ જોને પાણી પીએ જો કચ્છ. રાજાના રણબંકા કુંવરો, બંકા મરદો અને ગાયોના બંકા વાછડા જો કચ્છનું પાણી પીએ તો જ એનામાં મરદાનગી આવે. મારા જખરા જેસળને પણ જો કચ્છનું નીર પીવડાવીએ તો એ હાવ જ સરખા બને. હાલો ઓથલ, હાલો હાલો કચ્છમાં. અરે દેવી, પણ હરણ અખાડા નહીં છડે. અરે રે જોને જન્મ ભૌમનરા, પણ હાથી કે વિંધ્યાચળા. અરે રે જોને વિશાર સે મુઆ. કનડાના છલકતા સુખની વચ્ચે હું મારી જન્મભૂમને કેમ કરીને વિસરું? હરણ એના અખાડાને, માનવી એની જન્મભૂમને અને હાથી વિંધ્યાચળ પહાડને કેમ વિસરે? એ તો મરીએ ત્યારે જ વિસરાય. હોથલ, મને તારા હુંવાળા ખોળામાં માથું મૂકીને સુતાય આજ નીંદર નથી. મારો સૂકો અળકતો કચ્છ સાંભળ્યા કરે છે. પણ ગરમોરા વનકુંજરા, અરે રે જોને આંબા ડાળ સુવા. પણ સજણ રો કવચાન. અરે રે જોને જન્મ ધર વિસરશે મુઆ. હોથલ, મારી હોથલ, મોરને એનો ડુંગર, કુંજરને એના જંગલ, સુડા પોપટને એની આંબા ડાળ, વહાલા સ્વજનનો કડવો બોલ અને પોતાની જન્મભૂમ એટલા તો મરીએ ત્યારે વિસરશે. જન્મભૂમની આટલી ઝંખના? હોથલ સડક થઈ ગઈ. માનવીને માનવીના કરતાય જન્મભૂમના ઝાડ પથરા આટલા બધા વાલા? હોથલ અજાયબીમાં ગરક બની ગઈ. ઓઢાના મુખમંડળ ઉપર એને જાણે કોઈ જનેતાની છાયા છવાઈ ગઈ હોય એવું જોયું. માતાના થાનેલા ઉપરથી વિછોડાયેલું બાળક ફરીવાર માની ગોદમાં સુવા તલસતું હોય એવું દીઠું. એ બોલી, ઓઢા રાણા, કચ્છમાં ખુશીથી હાલો. ઠાકર દ્વારની ઝાલરો ઉપર સંધ્યાની આરતીના ડંકા પડ્યા ત્યારે અંધારે અંધારે લપાઈને ઓઢા હોથલે એના 2 બાળકો સાથે પોતાની વહાલી જન્મભૂમને પાદર આવીને વિસામો કર્યો. હોથલ, કિયોરના ઝાડવા તો લળી લળીને વારણા લે છે. વાયરા બથમાં લઈને ભેટી રહ્યા છે. ધરતીએ સગી જનેતા જેવી ખોળો પાથરે છે. આ હા હા હોથલ, જન્મભૂમની માયા તો જો. ઓઢા જામ, હોથલ હસી. હવે માનવીના આવકાર કેવાક મીઠા મળે છે તેટલું ગામમાં જઈને તપાસી આવો. અમે અહીં બેઠા છીએ. કાં? ઓઢા, ઠીક કહું છું. માનવીના હૈયામાં માર્ગ ન હોય તો છાના માના પાછા વળે જશું. અંધારે ઓઢો એકલો ચાલ્યો. શેરીએ શેરીએ ફૂલ અને મોતીડાના આદરમાનની આશા કરનાર આ લાડકડા કુંવરને શેરીઓના સુનકાર ખાવા થાય છે. માણસોના મોઢા નિસ્તેજ થઈ ગયા છે. ઘરે ઘરની પછી તે ઓઢાએ કાન માંડ્યા. પોતાના નામનો મીઠો સખૂન કોઈના મોંમાંથી સંભળાતો નથી.
કિયોરની ભૂમિ ઉપરથી ઓઢાના ગુણ વિસરાયા છે. વાહ વાહ સમય, હું થાપ ખાઈ જાત. ડાહી હોથલે ભલો ચેત્યો તો ત્યાં તો બાપ ઓઢણ, બાપો ઓઢણ, બેટા ઓઢણ એવો અવાજ આવ્યો. એક ભીંત પછવાડે ઓઢો ચમકીને ઊભો રહ્યો. ઓરડાની ફળીમાં પોતાના નામને આ કોણ લાડ લડાવી રહ્યું છે? પાછો અવાજ આવ્યો, બાપ ઓઢણ, તારા નામેરી જેવી જ તું હઠીલી કે બાપ? અધરાત સુધી વટકીને કાં ઊભી છો બાપ? લે હવે પ્રાસવ્યું. ઓઢાના અંતરનો મેરામણ ઉછળ્યો. ઓઢાને સમજ પડી, આ તો મારો ચારણ, એને મેં દીધેલી ભેંસની પાડીનું એણે ઓઢણ નામ પાડ્યું લાગે છે. ત્યાં તો ફળિયામાં ભેંસે પ્રસવો મેલ્યો અને ચારણને હાથ કર્યો. હા ચારણ, તાંબડી લાવ. ઓઢણને ઠપકો લાગ્યો, ઠપકો લાગ્યો. જટ તાંબડી લાવ. તાંબડીમાં દૂધની શેરો ગાજવા લાગી અને દોહતો દોહતો ચારણ, વાહ ઓઢા, વાહ ઓઢા, તારા નામને એમ પોરહ દેતો ગયો. પછવાડે ઊભેલો પરદેશી પ્રેમને આંસુડે પોતાના નેત્રો પલાળી રહ્યો છે. આજ આખા કિયોરમાં એક જ માનવી મને વિસર્યું નથી. પણ મિત્ર કીજે મંગણા, અરે રે જોને અવરા આર પંપાર. પણ જીવતડા જસ ગાવશે, અરે રે જોને મુવા લડાવણ હાર. મિત્ર કરીએ તો ચારણને જ કરીએ, બીજી સૌ આળ પંપાળ. ચારણ તો જીવતા જસ ગાય, પણ મુવા પછી કેવા લાડ લડાવે. પોતાના માથા ઉપર ફેંટો હતો તેનો ગોટો વાળીને ઓઢાએ ફળિયામાં ફગાવ્યો. ઝબકીને ચારણે જોયું, જોઈને દોડ્યો. ઓઢા, બાપ ઓઢા, જીવતો છો? સાહેબ ધણીની દયાથી. બે જણા બથ લઈને ભેટ્યા. ઓઢે સમાચાર પૂછ્યા, ગઢવી ઘરમાં સૌ ખુશીમાં? મારા બાપ ભયનું મોટું ગામતરું થયું ને આજ કિયોર કકડાને માથે નાનેરા ભાઈ બુઢાએ આદુ વાવી દીધું છે. તું ભાગવા માંડ, તને ભૂંડે મોત મારશે. ભાઈ વસ્તી વિફરી બેઠી છે. કિયોરની ધરતીમાંથી ઈશ્વર ઉઠી ગયો છે. બસ ગઢવા બસ. ફરી બે જણાએ બથ લીધી. ઓઢાએ જુહાર દીધા. અંધારે ચોરની જેમ ઓઢો લપાતો લપાતો પાદરે આવ્યો. હોથલ હાલો, જન્મ ભોમ જાકારો દેશે. કાં શું માનવીના પારખા નહોતા તે આજ દુનિયાની લીલા દેખાડી. જન્મ ભોમની વહાલપ જાણી લીધી, પેટ ભરીને માણી લીધી. હવે ઓર તો નહીં રહી જાય ને? 7 અવતાર સુધી નહીં. હાલો ત્યારે ક્યાં જાશું? પીરણે પાટણ મશ્યાઈને આંગણે જોજે હો. તું મને ત્યાં છતી કરતો નહીં. દીધેલ કોલ તું ભૂલતો નહીં. પીરાણા પાટણના સરોવર કિનારા સૂના પડ્યા છે. પશુડા પાણી વિના ટળવળે છે. પનિયારીઓના કિલ્લો ત્યાં અબોલ બની ગયા છે. વિસળદેવ કાકાએ ભત્રીજાઓને સાવધ કર્યા. ભાઈ જેસળ, ભાઈ જખરા, સરોવરની પાળે ચડશો માવો. કાળ જાળ હાવજ રહે છે. 15-16 વર્ષના 2 બાળકો હૈયામાં ઘા ખાઈ ગયા. પણ પદમણીના પુત્રો તે ટાણે કાકા બાપુની ચેતવણી પી ગયા. પણ ત્યાર પછી બેયને પલકારે જંપ નથી. પોતાની મરદાઈને અપમાન મળ્યા છે. માથામાં એક જ વાતની ધમધમાટી મચી ગઈ છે કે ક્યારે હાવજને મારીએ. હાંજના અંધારામાં સરોવરની પાળે ઝાડની ઘટામાં કોઈ ભેંકાર નરસિંહ અવતાર જેવા એ હાવજના પીળા ડોળા દેવતાના અંગારા જેવા જગી રહ્યા છે. 8 હાથ લાંબો ડાલા મથ્થો, છરા જેવા દાંત કચકચાવતો કેસરી લપાઈને બેઠો છે. ઊઠ ઊઠ એ કૂતર્યા. 15 વર્ષના પદમણી પુત્રોએ
હાવજને પડકાર્યો. વનરાજ આળસ મરડીને ઉઠ્યો, કેશવાળી ખંખેરીને ઉઠ્યો. મહા કાળજાળ જોગંદર જાણે સમાધિનો ભંગ થાયને ઉઠે એમ ઉઠ્યો. ઝાડવા હલમલી ઉઠે એમ ત્રાડ દીધી. પૂંછડાનો ઝુંડો ઊંચે ઉપાડીને પોતાની પરછંદ કાયાને સંકેલી છલાંગ મારી. પણ આભની વીજળી જેમ પ્રચંડ જલધરને વીંધી લે એમ જેસળની કમાનમાંથી છૂટેલા તીરે હાવજને આકાશમાં અધ્ધર ને અધ્ધર પરોવી લીધો. એના મરણની કારમી કિક્યારીએ રાતના આસમાનને જાણે ચીરી નાખ્યું. પછડાટી ખાઈને એ ધરતી માથે પડ્યો. એના પ્રાણ નીકળી ગયા. પિરાણા પાટણનો દરબારગઢ તે દિવસે પ્રભાતે માનવીની ગીર્દીમાં ફાટ ફાટ થાય છે. શાબાશ શાબાશ ના જાણે મેહુલા મંડાણા. 15 વર્ષના બેટાઓની પીઠ થાબડતા શૂરવીરો જાણે ધરાતા નથી. ઓઢા જામ આવા મહાવીરો જેના થાન ધાવ્યા છે તે જનેતાની તો ઓળખાણ આપો. જેસળ જખરાનું મોસાળ કોણ? ઓઢાના મુખ મંડળ ઉપરથી બધી કાંતિ પલકવારમાં શોષાઈ ગઈ. સૂરજ ઉપર કાળી વાદળીના ઓછાયા ઉતર્યા. એને હોથલનો કરાર સાંભળ્યો. એ કેમ બોલે? અમુક વાઘેલાના ભાણેજ, ફલાણા ઝાલા એના ભાણેજ, સોલંકીના ભાણેજ એમ કંઈ કંઈ બનાવટી નામ આપીને ઓઢાએ વાત ઉડાવી. પણ ડાયરામાંથી દરેક વાર જાણકારોના જવાબ મળ્યા કે જૂઠી વાત. એવું કોઈ કુળ નથી, એને કોઈ દીકરી નથી. સાચું કહો ઓઢા જામ. ઓઢાની જીભ ખીલાઈ ગઈ. ડાયરો દાંત કાઢવા લાગ્યો. જેસળ જખરાની આંખના ખૂણામાંથી અંગારા ઝરવા લાગ્યા. કેળેથી તલવારો તાણીને બે ભાઈઓએ બાપના મસ્તક ઉપર તોડી. બાપુ, કેમ ગોટા વાળી રહ્યા છો? અમારી જનેતાના કુળમાં એવું તે શું કલંક છે કે ભર ડાયરા વચ્ચે અમારી હાંસી કરાવી રહ્યા છો? બોલો નિકર, ત્રણેયનું લોહી અહીં સંટાશે. બેટા રહેવા દો, પસ્તાશો. ભલે બ્રહ્માંડ તૂટે. બોલો. ઓઢાનું અંતર આવતીકાલના વિજોગની બીકે ચીરાઈ ગયું. હોથલને હાથમાંથી ઉડી જતી એ જોઈ રહ્યો. છાતી કઠણ કરીને એણે ઉચ્ચાર્યું, ડાયરાના ઠાકોરો, દીકરાને માથે તો છે ઇન્દ્રાપુરનું મોસાળ. એની જનેતા મરતલોકનું માનવી નહીં, પદમણી છે. પદમણી કોણ? હોથલ. વાહ વાહ! હોથલના પેટમાં પાકેલા પુત્રો. હવે શી તાજુબી! ઓઢાને ઘેર હોથલ દે નાર છે. વાહ રે ઓઢાના તકદીર! પદમણીનો કંથ ઓઢો. પણ જગતના જે જે કારમાં ઓઢાને સ્વાદ ક્યાંથી હોય? વાયરા વાત લઈ ગયા. હોથલ છતી થઈ ગઈ. અરે રે, ઓઢા વચને પડ્યો નહીં. હવે હોથલના ઘર સંસાર સંકેલાઈ ગયા. પણ ચિઠ્ઠીઓ લખિયલ ચાર. અરે રે જોને હોથલ જે હથડે. પણ ઓઢા વાચ નિહાર. અરે રે જોને અંસા જો નેડવે તરો. હોથલે આંસુડા પાડતા પાડતા ઓઢાને કાગળ લખ્યો. 4 જ વેણ લખ્યા. ઓઢા, આપણા ને સ્નેહનો આટલેથી જ અંત આવ્યો. પણ યાવન પંખી ઉડિયા. અરે રે જોને નહી સગડ નહીં પાર. પણ હોથલ હાલી ભોય રે. અરે રે જોને ઓઢા તો જ્વાર. ચિઠ્ઠી લખીને હોથલ હાલી નીકળી. કનરાના ભોંયરામાં જઈ જોગણના વેશ પહેરી લીધા. પ્રભુને ભજવા લાગી. પણ
ભજનમાં ચિત્ત સી રીતે ચોંટે. પણ ભોંડું લાગે ભોંયરું, અરે રે જોને ધરતી ખાવા ધાય. પણ ઓઢાવણ એકલા, અરે રે હવે કનડે કેમ રેવાય. ભોંયરું ભેંકાર લાગે છે, ધરતી ખાવા થાય છે. ઓઢા વિનાની એકલી હોથલ કનડામાં કલ્પાંત કરી રહી છે. પણ સાયર લેર્યું ને પણંગ ઘર, ને થળા વેળું ને સરવાળ. પણ દનમાં દાડી સંભરે, અરે રે એ તો ઓઢો એ તિવાર. સાયરના જેટલા મોજા, વરસાદના જેટલા બિંદુ, રણની રેતીના જેટલા કણ અને શિર પર જેટલા વાળ, તેટલી વાર એક એક દિવસમાં ઓઢો એને યાદ આવે છે. પણ દાડી ચડતી ડુંગરે, અરે રે જોને દલના કરીને દોર. પણ જાડવે જીંગરતા, અરે રે હું તો કેતાક ઉડાડું મોર. ડુંગરા ઉપર મોરલા ટવકે છે અને મને ઓઢો યાદ આવે છે. મોરલાને ઉડાડવા માટે દિલની પણછ કરીને હું ડુંગરે ચડું છું. પણ ઝાડવે જ્યાં મોરલા ગરજે છે ત્યાં હું કેટલાકને ઉડાડું. બીજી બાજુ પણ સામી ધાર દીવા બળે, અરે રે જોને વીજળી ચમક ભળા. પણ ઓઢો આજણ હરો, અરે રે જોને હોથલ નહીં ઘરા. સામા ડુંગરામાં દીવા બળે છે, વીજળી ચમકારા કરે છે અને વર્ષા ઋતુના એવા રૂડા દિવસમાં વિજોગી ઓઢો એકલો ઝૂરે છે. કેમ કે હોથલ ઘેર નથી. ઓઢો ને હોથલ બે ચાતકો ઝૂરતા રહ્યા. માથે કાળની મેઘલી રાત પડી અને સંજોગનો સૂરજ કદીએ ઉગ્યો નહીં.